हेलो फ्रेंड्स, स्वागत है तमारू हर्षा कूक गुजराती चैनल में। आज આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય એવી બધી જ વાનગી બની શકે એવો ફરાળી લોટ ઘરે બનાવીશું। બજારમાં મળતા ભેળસેળવાળા ફરાળી લોટ કરતાં ઘરમાં શુદ્ધ એવો ફરાળી લોટ આપણે તૈયાર કરીશું। શ્રાવણ મહિનાનો તહેવાર ચાલુ થઈ ગયા છે, તો શ્રાવણ મહિનામાં બધા જ ફરાળ अलग अलग तमे बनावी शकशो एवो लोट आपणे तैयार करिए। आ लोटथी बधुं बनी शकशे। तो चालो बनावीए। ए पहेला मारी चेनल पर जो नवा आव्या होय, विडियो सारो लागे तो लाइक करजो अने जो नवा आव्या होय तो सब्सक्राइब करी बाजुमां रहेला बेल आइकनने प्रेस कर दो, जेथी आवनारी दरेक रेसिपीनी नोटिफिकेशन तमने मळी जाय। तो चालो बनाववानुं शरू करिए। तो सौथी पहेला अहींया अर्धो कप जेटलो मैं राजगरो लीधो छे। राजगरो आपणे घरे आवी रीते होय एवो लेवानो। बहारथी राजगरानो लोट लेशो तो एमां भेळसेळवाळो आवशे। एने आपणे एक मिक्सर जारमां लई लईशुं अने आपणे एने झीणो एवो दळी लईशुं। आपणो झीणो लोट दळीने तैयार छे। तो आ रीतनो झीणो बने त्यां सुधी आपणे झीणो दळवानो। आपणे एने एक बाउलमां काढी लईशुं। हवे जोईशुं आपणे आगळनी प्रोसेस। तो अहींया आपणे 4 लोट मिक्स करी अने लोट तैयार करीशुं फराળી। हवे अहींया मैं 1/4 कप जेटलो सामो लीधो छे। तमे मोरैयो कहेता होय तो मोरैयो ए लीधो छे अने एने पण आपणे झीणो दळी लईशुं। तो मोरैयो खूब ज झीणो सरस दळाय छे, तो तमारे आवो झीणो पाउडर तैयार करी लेवानो। एने पण आपणे एक बाउलमां काढी लईशुं। तो मित्रों अहींया 4 लोट आपणे मिक्स करी अने सरस मजानी बधी ज वानगी बनी शके एवो आपणे लोट तैयार करीशुं। हवे 1/4 कप जेटला मैं साबुदाणा लीधा छे, एने पण आपणे एक मिक्सर जारमां क्रश करी झीणो एवो पाउडर तैयार करी लईशुं। तो झीणो एवो पाउडर आपणो बनीने तैयार छे। तो आ रीते झीणो एवो पाउडर तैयार करी अने एने साइडमां राखीशुं। तो हवे आपणे आगळ બધા લોટને મિક્સ કરી અને પ્રીમિક્સ તૈયાર કરી લઈશું। તો સૌથી પહેલા મિક્સિંગ બાઉલમાં આપણે અડધો કપ જેટલો રાજગરાનો લોટ દળેલો ઉમેરી દઈશું અને હવે આપણે 1/4 કપ જેટલો મોરૈયો કે પછી સામો લોટ આપણે 1/4 કપ જેટલો લીધો છે એ આપણે ઉમેરી દઈશું અને હવે આપણે ઉમેરીશું 1/4 કપ જેટલો આપણે સાબુદાણાનો જે પાવડર દળીને તૈયાર કર્યો એ આપણે ઉમેરી દઈશું। અને જો આ માપ પ્રમાણે તમે બધા જ લોટ જો મિક્સ કરી અને વાનગી બનાવશો તો ખૂબ જ સરસ રોટલી, ભાખરી, થેપલા બધું જ સારી રીતે બનશે। અને હવે આપણે ચોથો લોટ ઉમેરીશું। તો મિત્રો આ રીતે તમે ચોક્કસથી શ્રાવણ મહિનામાં કોઈ પણ તમે વ્રત કર્યા હોય તો આ રીતે તમે લોટ બનાવજો, ઘરે શુદ્ધ બનશે। અને હવે છેલ્લો લોટ આપણે ચોથો ઉમેરીશું, એ છે સિંગોડાનો લોટ અથવા તો આરા લોટ તમે ઉપયોગમાં લઈ શકો છો જો તમારી પાસે સિંગોડાનો લોટ ના હોય તો। અને હજી એક બીજી તમને બતાવી દઉં, એ લોટ પણ તમે ઉમેરી શકો। તો અહીંયા મેં સિંગોડાનો લોટ 2 ચમચી જેટલો ઉમેર્યો છે। અને જો સિંગોડાનો લોટ તમારી પાસે ન હોય, આરા લોટ પણ ન હોય તો તમે અહીંયા બટેટાની વેફર જે ઉનાળામાં આપણે બનાવીને રાખી હોય તો એને આપણે દળી અને ઝીણો ચાળી અને ઝીણો એવો પાવડર તૈયાર કરી લેવાનો અને એ ઉમેરી દેવાનો, તો પણ ખૂબ જ સરસ તમારું કામ થઈ જશે। તો આ રીતે આપણે ફરાળી લોટ ઘરે તૈયાર કરવાનો। આમાંથી આપણે રોટલી, ભાખરી, થેપલા, પરાઠા કંઈ પણ વાનગી, પેટીસ બનાવો તો એમાં પણ ઉમેરી શકો છો। અને આપણે જો ભજીયા, ગોટા, ફરાળી બનાવવા હોય તો એનું તમે ઉપરનું પડ બનાવવા માટે આ લોટનું સરરી બનાવી અને તમે બનાવી શકો છો। તો મિત્રો આ લોટ એક વખત બનાવ્યા પછી આખો મહિનો કે કોઈ પણ વ્રતમાં તમે ઉપયોગમાં લઈ શકો છો। તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી બતાવજો। જો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારી દરેક રેસિપીની નોટિફિકેશન તમને મળી જાય અને સૌથી પહેલાં તમે વિડીયો જોઈ શકો। તો મળીએ રોજ આવા શ્રાવણ મહિનામાં
નવી નવી ફરાળી વાનગી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.